કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર એન્ડ સાલ મુબારક. ધોરણ 2 વિષય અંગ્રેજી, યુનિટ 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. તો અહીંયા આગળ આપણે પ્રાણીઓ આપેલા છે અને પક્ષીઓ પણ આપેલા છે, તેના અવાજો આપેલા છે જે આપણે શીખી ગયા અને તમે લોકો પણ તેના અવાજો સ્પેલિંગ અને ઉચ્ચાર સાથે શીખી ગયા હશો. તો આપણે આજે યુનિટ 6 નો ફન ટાઈમ જોઈશું. તો યુનિટ 6 ફન ટાઈમ. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણીઓ પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. તો અહીંયા આગળ આપણને અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના નામ આપેલા છે અને સામે તેના અવાજો આપેલા છે અને અહીંયા આગળ આપણને બોક્સમાં તેમના નામ આપેલા છે. તો આપણે અહીંયા આગળ એક એક્ઝામ્પલ આપેલું છે. તો અહીંયા સામે ચિત્ર છે એલિફન્ટ. તો એની નીચે આપણે અહીંયા આગળ શેનો સ્પેલિંગ લખેલો છે? એલિફન્ટનો સ્પેલિંગ લખેલો છે. હાથીને અંગ્રેજીમાં શું કહેવાય? બરાબર છે, એલિફન્ટ. તો એલિફન્ટ અવાજ કેવો કરે? તો ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. તો હાથીને તેના અવાજ સાથે જોડેલા છે. તો અહીંયા નીચે સાનું ચિત્ર આપેલું છે? ઘોડાનું. બરાબર છે, ઘોડાને અંગ્રેજીમાં શું કહેવાય? હોર્સ. તો અહીંયા બોક્સમાંથી આપણે હોર્સનું સ્પેલિંગ શોધવાનું છે. તો આ રહ્યો હોર્સનો સ્પેલિંગ ને અહીંયા આગળ આપણે લખવાનો છે HORSE. હોર્સ એટલે ઘોડો. તો અહીંયા આગળ આપણે ઘોડાનો અવાજ શોધી અને તેની સાથે જોડવાનો છે. તો ઘોડો કેવો અવાજ કરે? બરાબર છે, ગુજરાતીમાં તો હણહણવું અવાજ કરે. એને શું કહેવાય? હણહણવું. પણ અંગ્રેજીમાં એને શું કહેવાય? બરાબર, નેઈ. તો અહીંયા આગળ આપણને નેઈ કયા નંબરમાં આપેલું છે એ જોઈ લેવાનું છે. તો કયા નંબરમાં છે? બરાબર છે, 3જા નંબરમાં. તો ઘોડાના ચિત્રને તેના અવાજ સાથે જોડીશું. તમારે ફૂટપટ્ટીની મદદથી જોડવાના છે. અહીંયા સાનું ચિત્ર આપેલું છે? બરાબર છે, ગાય. ગાયને અંગ્રેજીમાં શું કહેવાય? કાઉ. તો અહીંયાથી આપણે કાઉનો સ્પેલિંગ શોધવાનો છે અને લખવાનો છે. તો આ રહ્યો COW. કાઉ એટલે ગાય. તો ગાય કેવો અવાજ કરે? બરાબર, ભાંભરે. ગાય શું કરે છે? ભાંભરે. પણ એને અંગ્રેજીમાં શું કહેવાય? બરાબર, મૂ. તો અહીંયા આગળ આપણને મૂ આપેલું છે. તો હા, કયા નંબરે છે? છેલ્લેથી 2જા નંબરે. તો એની સાથે આપણે જોડવાનું છે. શાનું ચિત્ર છે? બરાબર છે, સિંહનું ચિત્ર છે. સિંહને અંગ્રેજીમાં શું કહેવાય? લાયન. તો અહીંયા આગળથી આપણે લાયનનો સ્પેલિંગ શોધી અને અહીંયા લખવાનો છે LION. લાયન એટલે સિંહ. તો લાયન એટલે કે સિંહ શું કરે? ગર્જના કરે છે. બરાબર, ગર્જના કરે. તો એને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ? બરાબર છે, રોઅર. રોઅર એટલે ગર્જના કરવી. તો અહીંયા આગળ આપણે રોઅરનો સ્પેલિંગ શોધી અને એની સાથે જોડવાનો છે. તો આ રહ્યો 2જા નંબરમાં આપણને સ્પેલિંગ આપેલો છે. તો એની સાથે આપણે જોડવાનું છે. હવે એની નીચે શેનું ચિત્ર આપેલું છે? બરાબર છે, કબૂતરનું. કબૂતરને અંગ્રેજીમાં શું કહેવાય? ડવ. તો અહીંયા આપણે ડવનો સ્પેલિંગ શોધી અને લખવાનો છે. તો DOV. ડવ એટલે કબૂતર. કબૂતર કેવો અવાજ કરે? તો ઘૂ ઘૂ કરે. ગુજરાતીમાં આપણે એને શું કહીએ છીએ? કે ઘૂ ઘૂ કરે. પણ અંગ્રેજીમાં શું કહેવાય? બરાબર છે, કુ. તો અહીંયા આપણે એનો અવાજ શોધી એની સાથે જોડવાનો છે. તો કુ અવાજ ક્યાં આપેલો છે? તો બરાબર છે, આ રહ્યો. તો આપણે એની સાથે ફૂટપટ્ટીની મદદથી જોડવાના છે. એના પછી શાનું ચિત્ર આપેલું છે? બરાબર છે, કુકડું. કુકડાની અંગ્રેજીમાં શું કહેવાય? બરાબર, કોક. કોકનો સ્પેલિંગ અહીંયાથી આપણે શોધી અને લખવાનો છે. કોક. COCK. કોક એટલે કુકડો. તો કુકડો છે એ કેવો અવાજ કરે છે? બરાબર છે, ક્રો. તો અહીંયા આગળ આપણે
એનો અવાજ શોધી અને બોર્ડ કરવાનો છે. તો ક્રોસ ક્યાં આપેલું છે? તો બરાબર છે, આ રહ્યું. તો આપણે કૂકડાને તેની સાથે જોડીશું. ફૂટપટ્ટીનો જ ઉપયોગ કરવાનો છે અને તમારે જોડવાનું છે. છેલ્લું ચિત્ર શાનું છે? બરાબર, બકરી. બકરીને અંગ્રેજીમાં શું કહેવાય? ગોટ. તો અહીંયાથી આપણે ગોટનો સ્પેલિંગ આ રહી શોધી અને અહીંયા લખવાનો છે. GOAT. ગોટ એટલે બકરી. તો બકરી કેવો અવાજ કરે? બરાબર, આપણે ગુજરાતીમાં બોલીએ ને બકરી કેવો અવાજ કરે? બે બે કરે. પણ અંગ્રેજીમાં બિલ્ટ. બરાબર છે. તો અહીંયા આગળ આપણે બિલ્ટ અવાજ શોધી એની સાથે જોડવાનું છે. તો બિલ્ટ ક્યાં છે? તો આ રહ્યું. તો આપણે એની સાથે આ રીતે જોડવાનું છે. ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો. તો અહીંયા આપણને પ્રાણીઓ આપેલા છે અને પક્ષીઓ આપેલા છે. તો એના આપણે સ્પેલિંગો લખ્યા છે અને તેમના અવાજ સાથે જોડ્યા છે. હવે પછી બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણીઓના, પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. તો ફરીથી અહીંયા આગળ આપણને અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના નામ આપેલા છે અને બોક્સમાં તેના સ્પેલિંગો આપેલા છે. તો આપણે પ્રાણીઓનું ચિત્ર જોઈ અને બોક્સમાંથી તેનો સ્પેલિંગ શોધવાનો છે અને સામે અહીંયા તેના અવાજો આપેલા છે. તો તેની સાથે જોડવાનું છે. તો પહેલું ચિત્ર શાનું છે? બરાબર છે, ડોગ. ડોગ એટલે કૂતરો. બરાબર છે. તો અહીંયા આગળ આપણે ડોગનો સ્પેલિંગ શોધવાનું છે. તો આ રહ્યો ડોગનો સ્પેલિંગ. તો અહીંયા આગળ આપણે લખવાનું છે DOG. ડોગ એટલે કૂતરો. કૂતરો કેવું બોલે? બરાબર છે, કૂતરો ભસે. કૂતરો ભસે. પણ એને અંગ્રેજીમાં શું કહેવાય? બરાબર, બાર્ક્સ. તો અહીંયા આગળ આપણે બાર્ક શોધી અને તેની સાથે જોડવાનું છે. તો બાર્ક ક્યાં છે? તો આ રહ્યું. તો આપણે જે કૂતરાનું ચિત્ર છે એની સાથે આપણે એના અવાજને જોડવાનું છે. તો ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને જોડવાનું છે. હવે બીજું ચિત્ર શાનું છે? બરાબર, ઘેટાનું. તો ઘેટાને અંગ્રેજીમાં શું કહેવાય? શીપ. તો અહીંયા આપણે શીપનો સ્પેલિંગ શોધવાનો છે. તો કે આ રહ્યું. અહીંયા લખવાનું છે SHEEP. શીપ એટલે ઘેટું. તો ઘેટું છે. ઘેટું કેવો અવાજ કરે? બરાબર છે, કેવો અવાજ કરે? બિલ્ટ. તો અહીંયા આગળ આપણને બિલ્ટ અવાજ ક્યાં આપ્યો છે? તો કે આ રહ્યો. તો આપણે ઘેટાના ચિત્રને તેના અવાજ સાથે જોડવાના છે. હવે નીચે શાનું ચિત્ર આપેલું છે? ભૂંડનું. ભૂંડને અંગ્રેજીમાં શું કહેવાય? પીગ. તો અહીંયા આપણે પીગનો સ્પેલિંગ ક્યાં છે? તો કે આ રહ્યું. તો આપણે અહીંયા આગળ લખવાનું છે PIG. પીગ એટલે ભૂંડ. તો ભૂંડ એ કેવો અવાજ કરે છે? તો કે ડરકવું. ભૂંડ કેવો અવાજ કરે ગુજરાતીમાં? એને આપણે કહીએ ડરકવું. પણ અંગ્રેજીમાં શું કહીએ છીએ? બરાબર, ગ્રન્ટ. તો અહીંયા આગળ આપણને ગ્રન્ટ ક્યાં છે? તો કે આ રહ્યો. તો એની સાથે આપણે પીગના ચિત્રને જોડવાનું છે. હવે પછી શાનું ચિત્ર આપેલું છે? બરાબર છે, કાગડાનું. કાગડાને અંગ્રેજીમાં શું કહીએ? ક્રો. તો અહીંયા આગળ આપણે ક્રોનો સ્પેલિંગ શોધી અને લખવાનો છે. તે આ રહ્યો CROW. ક્રો એટલે કાગડો. ક્રો એટલે કાગડો. તો કાગડો છે એ કેવું બોલે? બરાબર છે, કાકા કરે. પણ અંગ્રેજીમાં આપણે શું કહીએ છીએ એને? કોઝ. તો કોઝનો સ્પેલિંગ ક્યાં આપેલું છે? કોઝ. કોઝનું સ્પેલિંગ ક્યાં આપેલું છે? તો કે આ રીતે આપણે કાગડાના ચિત્રને આ રીતે તેના અવાજ સાથે જોડીશું. આ સારું ચિત્ર છે બાળકો. બિલાડી. બિલાડીને અંગ્રેજીમાં શું કહેવાય? કેટ. તો અહીંયા આગળ આપણે કેટનો સ્પેલિંગ આ રહ્યો. એ શોધીને અહીંયા આગળ લખીશું CAT. કેટ એટલે બિલાડી. હવે બિલાડી છે એ કેવું બોલે? તો કે મ્યાઉ મ્યાઉ કરે. કેવું બોલે? તો કે મ્યાઉ મ્યાઉ કરે.
તો અહીંયા આપણે તેની અંગ્રેજીમાં કેવો અવાજ કરીએ તો કે મ્યુઝ. તો આપણે તેના અવાજ સાથે જોડવાનું છે. તો આ રહ્યું, તો એની સાથે આપણે જોડીશું. બિલાડી કેવું બોલે? મ્યુ. હવે શાનું ચિત્ર છે? બરાબર છે, ગધેડાનું. ગધેડાની અંગ્રેજીમાં શું કહેવાય? ડોંકી. તો અહીંયા આગળ આપણે એનું સ્પેલિંગ શોધીને લખવાનું છે, ડોંકી. DONKEY. ડોંકી એટલે ગધેડો. ડોંકી એટલે ગધેડો. ગધેડો શું કરે? કેવો અવાજ કરે? તો કે ભૂંકે. એની અંગ્રેજીમાં આપણે શું કહીએ? તો બ્રે. તો અંગ્રેજીમાં શું કહીએ આપણે? બ્રે. તેના અવાજ. તો અહીંયા આગળ આપણે બ્રે ક્યાં આપેલું છે? તો કે આ રહ્યું. તો આપણે તેના ચિત્ર સાથે તેને જોડીશું. પ્રાણીઓના ચિત્રને તેના અવાજ સાથે જોડવાનો છે. શાનું ચિત્ર આપેલું છે બાળકો આપણને? બરાબર છે, બતકનું. શાનું ચિત્ર આપેલું છે? બતકનું. બતકને અંગ્રેજીમાં શું કહીએ છીએ આપણે? ડક. તો અહીંયા આપણે ડકનું સ્પેલિંગ ક્યાં છે? તો કે આ રહ્યું. તો અહીંયા આગળ આપણે ડકનું સ્પેલિંગ શોધી અને લખવાનું છે, TUCK. ડક એટલે બતક. બતક કેવું બોલે? તો કે ક્વેક. બતક કેવું બોલે છે? તો કે ક્વેક. તો અહીંયા આગળ આપણે ક્વેક અવાજ શોધી અને એની સાથે જોડવાનું છે. તો કે આ રહ્યું ક્વેક. તો ફૂટપટ્ટીનો ઉપયોગ કરી અને બતકના ચિત્રને તેના અવાજ સાથે જોડવાનું છે. હવે આ ચિત્ર શાનું આપેલું છે? બરાબર છે, શાનું આપેલું છે કે મરઘીનું. મરઘીને અંગ્રેજીમાં આપણે શું કહીએ છીએ? હેન. તો અહીંયા આગળ આપણે હેનનો સ્પેલિંગ શોધી અને લખવાનું છે. તો કે આ રહ્યો હેન. તો હેન એટલે મરઘી. HEN. હેન એટલે મરઘી. હવે આપણે મરઘીનો અવાજ કેવો કે આપણે અંગ્રેજીમાં મરઘી કેવું બોલે? તો કે કલ્ક. તો અહીંયા આગળ આપણે કલ્ક શોધી અને તેના ચિત્રની સાથે તેને જોડવાનો છે. તો કે આ રહ્યું કલ્ક. તો મરઘીના અવાજને તેના ચિત્ર સાથે જોડવાનો છે. તો બાળ મિત્રો, આપણે જે આ ફન ટાઈમ જોયું એમાં તમારે અંગ્રેજીની નોટમાં આ ફન ટાઈમ યુનિટ 6 નો ફન ટાઈમ 2 વાર લખવાનો છે અને તૈયાર કરવાનો છે.